Hello everyone. In life history of Adiantum, we have studied about the systematic position, occurrence. In occurrence, there are 24 species of Adiantum found in India. It is terrestrial fern and found in moist and shady places. Common Indian species are Adiantum capillus, vernaris, Adiantum candatum, Adiantum edgeworthy, Adiantum insium. The common name of Adiantum is maidenhair fern, which is given to the species of Adiantum because of their bright black colored petiole, which is resemble to the black hair of ladies. In the sporophytic structure of Adiantum, we have studied the external morphology of root, external morphology of rhizome, and external morphology of leaves. Then internal structure in which root, rhizome and leaves showing the internal structure. Root and rhizome having the hairs at the outside in epidermis portion and leaf having stomata in epidermis portion. There are vascular bundle and stele present in all structure. Today I am going to discuss with you about the reproduction in Adiantum. In the reproduction of Adiantum, it is takes place by spore. એડિયન્ટમમાં જે રિપ્રોડક્શનની પ્રોસેસ છે એ કેનાથી થાય છે? સ્પોર્સથી. હવે સ્પોર્સથી જ્યારે રિપ્રોડક્શન થાય ત્યારે હંમેશા એસેક્સ્યુઅલ રિપ્રોડક્શન થતું હોય. સ્પોર બિયરિંગ ઓર્ગન એડિયન્ટમમાં જે રિપ્રોડક્શન થાય એસેક્સ્યુઅલી કેનાથી થાય? સ્પોરથી થાય. અને જે સ્પોર બિયરિંગ ઓર્ગન છે એને આપણે શું કીધું? સ્પોરેન્જિયા. In Adiantum, reproduction takes place mainly by spore, which is produced in large number within the sporangia. જે સ્પોર્સથી પ્રોડક્શન થાય સ્પોરોફાઇટિક કે ગેમેટોફાઇટિક સ્ટ્રક્ચરનું, એ સ્પોર છે કેમાં હોય? સ્પોરેન્જિયામાં હોય. The sporangia from the sori close to the margin on dorsal side of the mature pinni. જે સ્પોર એડિયન્ટમના જે લીવ્સ છે એને શું કીધું? પિન્ની. બરાબર, એનું બીજું નામ શું છે? પિન્ના અથવા તો પિન્ની. હવે એવા લીવ્સ કે જે લીવ્સની ઉપર સ્પોરેન્જિયા પ્રેઝન્ટ હોય તો એને શું કહેવાય? કે એને પિન્ની કહેવાય. ધ સ્પોરેન્જિયા ફ્રોમ ધ સોરી ક્લોઝ માર્જિન ઓન ધ ડોર્સલ સાઇડ, જે લીફની બે સાઈડ હોય, ડોર્સલ સાઇડ અને વેન્ટ્રલ સાઇડ, જે ડોર્સલ સાઇડ ઉપર સ્પોરેન્જિયા આવેલા હોય અને એવા સ્પોરેન્જિયા કે જેની જે લીવ્સ ઉપર આવેલા હોય એને શું કહેવાય? પિન્ની કહેવાય. Sori are present along the both sides of the veins on the dorsal side of the marginal reflex lobe. The part remains folded toward the lower side and act as a false inducium, which is membranous and brown colored. હવે જે લીફની જે ડોર્સલ સાઇડ છે જ્યાં સ્પોરેન્જિયા પ્રેઝન્ટ છે એ સાઇડની એ સાઇડ પાસે શું હોય? ડાર્ક બ્રાઉન કલરના સ્પોરેન્જિયા હોય. એને શું કહેવાય? ઇન્ડુશિયમ કહેવાય. જે ડાર્ક બ્રાઉન કલરના જે સ્પોરેન્જિયા હોય એ ડાર્ક બ્રાઉન કલરના જે ફોલ્ડ હોય એ શું હોય? ફોલ્સ સ્પોરેન્જિયા હોય, એને ઇન્ડુશિયમ કહેવાય. અને એની પાછળના ભાગે, એની બાજુના ભાગે શું હોય? જે સ્પોરેન્જિયા છે એ પ્રેઝન્ટ હોય, એકચ્યુઅલ સ્પોરેન્જિયા છે એ પ્રેઝન્ટ હોય. In each sorus, the sporangia are present in different stages of development known as without any definite sequence. ઇન ઈચ સોરસ, સોરસ એટલે જે સિંગલ જે સ્પોરેન્જિયા છે એને શું કહેવાય? ઈચ સોરસ. અને જ્યારે આપણે એને કલેક્ટિવલી નામ આપીએ ત્યારે એને શું કહેવાય? સોરી. હવે ઈચ સોરસ છે એને શું કહેવાય? સ્પોરોફિલ કહેવાય. ઈચ સોરસ એને શું કહેવાય? સ્પોરોફિલ કહેવાય. સોરી આર પ્રેઝન્ટ અલોંગ ધ બોથ સાઇડ ઓફ ધ વેન્સ. જે સોરી છે એ વેન્સ હોય, લીવની અંદર શું હોય? વેન્સ હોય. વેન્સની બે સાઈડ જે સોરી છે એ પ્રેઝન્ટ હોય. સોરસ ઇઝ મિક્સ ટાઈપ. સોરસ છે એ કેવું હોય? મિક્સ ટાઈપનું હોય. બરાબર. ઇન ઈચ સોરસ ધ સ્પોરેન્જિયા આર પ્રેઝન્ટ ઇન ડિફરન્ટ સ્ટેજીસ ઓફ ડેવલપમેન્ટ. જે સ્પોરેન્જિયાના જે અલગ અલગ સ્ટેજીસ હોય ડેવલપમેન્ટના, એ બધા સ્ટેજીસ છે એમાં એની ડેફિનેટ સિક્વન્સ હોય. ધ સોરસ ઇઝ મિક્સ ટાઈપ. સોરસ છે એમાં મિક્સ ટાઈપનું હોય સોરસ. ધ ડેવલપમેન્ટ ઓફ સ્પોરેન્જિયા ઇઝ લેપ્ટોસ્પોરેન્જિયા. જે
સ્પોરેન્જિયાનું ડેવલપમેન્ટ છે લેપ્ટોસ્પોરેન્જિયેટ છે. દેટ મીન્સ સ્પોરેન્જિયા છે એ સ્મોલ હોય અને સ્પેશિયલાઇઝડ હોય, બરાબર. સ્પોરેન્જિયા સ્મોલ સ્પેશિયલાઇઝડ હોય અને હેવિંગ ડેફિનેટ નંબર ઓફ સ્પોર્સ. જે સ્પોરેન્જિયા છે એમાં ફિક્સ નંબર હોય સ્પોર્સના, કે એમાં 128 કરતાં ઓછા સ્પોર હોય એવા ફિક્સ નંબર હોય સ્પોર્સના, તો એને શું કહેવાય? લેપ્ટોસ્પોરેન્જિયા ટાઈપનું સ્પોરેન્જિયા. ફર્સ્ટ કયું હતું? સ્પોર બિયરિંગ ઓર્ગન્સ, બરાબર. જે સ્પોર બિયરિંગ ઓર્ગન્સ છે એને શું કીધું આપણે? સ્પોરેન્જિયા. સેકન્ડ વન ઇઝ મેચ્યોર સ્પોરેન્જિયા. The mature sporangia having 2 to 3 cells thick stalk and a spherical elliptic head or capsule. જે મેચ્યોર જે સ્પોરેન્જિયા છે એમાં શું હોય? 2 થી 3 સેલનું લેયર હોય. 2 થી 3 સેલ જેટલું થીક લેયર હોય અને એ લેયરને આપણે શું કહીએ? સ્ટોક કહીએ, બરાબર. સ્ટોકની ઉપરની સાઈડ સ્ફેરિકલ એટલે રાઉન્ડેડ, સ્ફેરિકલ ઓર ઇલિપ્ટિકલ હેડ હોય. સ્ટોકની ઉપરની સાઈડ સ્ફેરિકલ ઓર ઇલિપ્ટિકલ હેડ હોય. હિયર યુ કેન સી ધીસ ઇઝ ધ સ્ટોક, બરાબર. જે આ જે સ્ટ્રક્ચર છે આ શું છે? સ્ટોક. આ સ્ટોક છે એ 2 થી 3 લેયર થીક હોય અને એની ઉપરનું જે રાઉન્ડ સ્ફેરિકલ સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરને શું કહેવાય? હેડ કહેવાય ઓર કેપ્સ્યુલ કહેવાય. કેપ્સ્યુલ વોલ ઇઝ ઓનલી 1 સેલ થીક. જે કેપ્સ્યુલની જે વોલ છે એની જે વોલ છે એ એક સેલના લેયરની બનેલી હોય. જે કેપ્સ્યુલની વોલ છે એ 1 સેલ થીક હોય. Vertical row of 10 to 20 cells in capsule wall develop thick wall and they form annulus. સૌથી પહેલાં શું થયું કે 2 થી 3 લેયરનો સ્ટોક છે. સ્ટોકની ઉપર રાઉન્ડેડ કે ઇલિપ્ટિક એવો સ્ટ્રક્ચર છે. એ સ્ટ્રક્ચર છે એની આજુબાજુમાં સિંગલ સેલનું એક લેયર આવેલું છે. એ સિંગલ સેલનું લેયર છે એને શું કહેવાય? કેપ્સ્યુલ વોલ. કેપ્સ્યુલની વોલ પછી વર્ટિકલ રો છે સેલની. કેટલી રો છે? 10 to 20 જેટલી સેલની રો છે. ઇટ ડેવલપ્સ થિક વોલ એન્ડ ફ્રોમ એન્યુલસ. હવે 10 to 20 જે આ જે સેલની રો છે એને શું કીધું આપણે? એન્યુલસ. ઓકે. The stomium is represented by 2 to 6 thin walled cells present at the distal end of annulus. Stomium. હિયર ધીસ ઇઝ, જો આ એન્યુલસ છે એ કમ્પ્લીટ થાય, અહીંયા એન્યુલસ પૂરું થાય પછી જે આ સ્ટ્રક્ચર છે એને શું કહેવાય? સ્ટોમિયમ કહેવાય. એ સ્ટોમિયમ શું છે? તો કે ત્યાંથી જે આ એન્થ્રીડિયા છે, જે મેચ્યોર સ્પોરેન્જિયા છે, ત્યાંથી એનું શું થાય? ઓપનિંગ થાય. એટલે આને શું કહેવાય? સ્ટોમિયમ કહેવાય. જે આ જે સ્ટ્રક્ચર છે આનું ઓપનિંગ થાય તો આ ડેહિસ્ક થાય, બરાબર. બ્રેક થાય તો ક્યાંથી બ્રેક થાય? સ્ટોમિયમથી બ્રેક થાય. સ્ટોમિયમ છે એ કેટલા સેલનું હોય? 2 to 6 સેલનું. This arrangement of cells permit an easy splitting when sporangium dehisc. હવે જ્યારે સ્પોરેન્જિયા છે એ ડેહિસ્ક થાય એટલે જે સ્પોરેન્જિયા છે એ બ્રેક થાય અને એમાંથી જે સ્પોર્સ નીકળે તો એ જે સ્ટ્રક્ચર છે એ ઇઝી સ્પ્લિટિંગ, ઇઝીલી બ્રેક થઈ જાય એટલા માટે આવું જે સ્ટ્રક્ચર છે એ ફોર્મ થાય. મેની સ્પોર્સ આર પ્રેઝન્ટ ઇન ધ સ્પોરેન્જિયમ. જે સ્પોરેન્જિયા છે એમાં ઘણા બધા સ્પોર્સ પ્રેઝન્ટ હોય. ઓલ સ્પોર્સ આર લાઇક એડિયન્ટમ હોમોસ્પોર્સ, બરાબર. બધા જે સ્પોર્સ છે એ કેવા હોય? સેમ હોય, એક સરખા સ્પોર્સ છે એ પ્રેઝન્ટ હોય. નાઉ we are going to observe the figure. હવે ફિગરમાં શું છે? તો કે આ લીફ છે, બરાબર. લીફ છે એમાં ફોલ્ડિંગ જોવા મળ્યું, બરાબર. ફોલ્ડિંગ છે એમાં શું છે? ફોલ્સ ઇન્ડ્યુશિયમ છે. ફોલ્સ ઇન્ડ્યુશિયમ કમ્પ્લીટ થાય પછી શું આવે? સ્પોરેન્જિયા આવે. હવે સ્પોરેન્જિયા છે એમાં શું હોય કે સ્પોરેન્જિયાની અંદર જે મેચ્યોર સ્પોરેન્જિયા છે એ મેચ્યોર સ્પોરેન્જિયાનું સ્ટ્રક્ચર છે એ આપણે જોવાનું છે, બરાબર. આ જે સ્ટ્રક્ચર છે આ ઝૂમ કરેલું છે, જે લીફનું ફોલ્ડિંગ છે. લીફનું ફોલ્ડિંગ છે એની અંદર જે આ જે સ્ટ્રક્ચર છે આ શું છે? મેચ્યોર સ્પોરેન્જિયા. આ મેચ્યોર સ્પોરેન્જિયા છે એને ઝૂમ કરીને અહીંયા બતાવેલું છે. હવે એમાં શું છે કે 2 થી 3 સેલનું થીક એવું શું છે? સ્ટોક પોર્શન છે. એ સ્ટોક પોર્શન પછી શું થાય? એન્યુલસ પોર્શન. એન્યુલસ પોર્શન છે એ સિંગલ સેલનું એક લેયર છે, બરાબર. એન્યુલસ પોર્શન કમ્પ્લીટ થાય પછી શું છે? સ્ટોમિયમ લેયર, બરાબર. સ્ટોમિયમ લેયર છે એ 2 થી 6 સેલનું બનેલું હોય અને સ્ટોમિયમ છે એ શું છે? ઓપનિંગ ઓફ ધી સ્પોરેન્જિયા. અહીંયાથી જે સ્ટોમિયમ લેયર છે ત્યાંથી જે સ્પોરેન્જિયા છે એનું ઓપનિંગ થતું હોય. હવે સ્ટોમિયમ લેયર છે
એ શું કામે છે તો કે ઇઝીલી બ્રેક થાય એટલા માટે, ઇઝી સ્પ્લિટિંગ માટે. બધા સ્પોર્સ છે, જે મેચ્યોર સ્પોર છે એ સ્પોરેન્જિયામાં પ્રેઝન્ટ હોય. આ જે વચ્ચેનું સ્ટ્રક્ચર છે આ કેના માટે છે? સ્પોર્સ માટે, બરાબર. અહીંયા સ્પોર્સ પ્રેઝન્ટ હોય. ઓર સ્પોર્સ આર અલાઇક, જે સ્પોર છે એ બધા એક સરખા હોય. એટલા માટે એડિયન્ટમ છે એને શું કહેવાય? હોમોસ્પોરસ કહેવાય, કેમ કે એમાં બધા જે સ્પોર્સ છે એ કેવા છે? એક સરખા છે. સો ધીસ ઇઝ ધ સ્ટ્રક્ચર ઓફ મેચ્યોર સ્પોરેન્જિયા. Now, gametophytic phase. સ્પોર્સ આર ધ પાયોનિયર સ્ટેજ ઓફ ગેમેટોફાઇટિક ફેઝ. હવે આપણે જે લીફ છે એડિયન્ટમ છે એનું લીફ છે એ મેચ્યોર થાય. એડિયન્ટમનું લીફ મેચ્યોર થાય એટલે એની જે ડોર્સલ સાઇડ છે, એનો જે પાછળનો ભાગ છે એની એ ત્યાં શું ડેવલપ થાય? નાના નાના સ્પોરેન્જિયા ડેવલપ થાય. ક્યાં ડેવલપ થાય? લીફના જે ફોલ્ડિંગ પોર્શન હોય ત્યાં, બરાબર. એની અંદર શું હોય? નાના નાના સ્પોરેન્જિયા હોય. એ સ્પોરેન્જિયા છે એમાં સ્ટોક પોર્શન હોય, એન્યુલર પોર્શન હોય અને સ્ટોમિયમ પોર્શન હોય. અને વચ્ચેની સાઈડ શું આવેલા હોય? સ્પોર્સ આવેલા હોય. હવે સ્ટોમિયમ છે એ ઓપનિંગ છે અને સ્ટોમિયમ છે એ બ્રેક થઈ જાય એટલે આખું જે સ્ટ્રક્ચર છે એ ખુલી જાય, અને સ્ટ્રક્ચર ખુલી જાય એટલે સ્પોર છે એ રિલીઝ થાય, બરાબર. જે સ્પોરેન્જિયા છે એ ડેહિસ થાય. એના પછી છે ગેમેટોફાઇટિક ફેઝ. સ્પોર્સ આર ધ પાયોનિયર સ્ટેજ ઓફ ગેમેટોફાઇટિક ફેઝ. જ્યારે ગેમેટોફાઇટિક ફેઝ છે એની શરૂઆત ક્યાંથી થાય? સ્પોર્સથી, બરાબર. જે સ્પોર છે એ મેચ્યોર થાય, ડેહિસ્ક થાય, અને પછી એમાંથી જે સ્ટ્રક્ચર બને એ શું કહેવાય? ગેમેટોફાઇટિક ફેઝ કહેવાય. ધ સ્પોર્સ આર ટેટ્રાહેડ્રલ એન્ડ પોઝેસ ટ્રાઇરેડિયેટ રેન્જ. જે સ્પોર છે એ કેવા હોય? ટેટ્રાહેડ્રલ, એટલે આપણે એવું કીધું કે જેનું સ્ટ્રક્ચર છે ને એ કેવું હોય? ટ્રાયંગ્યુલર, 3 ખૂણાવાળું સ્ટ્રક્ચર હોય, બરાબર. એવા સ્પોર્સ હોય. ઈચ સ્પોર ઇઝ હેપ્લોઇડ એન્ડ યુનિન્યુક્લિયેટ. જે સ્પોર્સ છે એ કેવા હોય? હેપ્લોઇડ હોય. હેપ્લોઇડ કોને કહેવાય? કે જેમાં સિંગલ સેટ ઓફ ક્રોમોઝોમ્સ હોય એને શું કહેવાય? હેપ્લોઇડ હોય. અને યુનિન્યુક્લિયેટ એટલે જે સ્પોર છે એ કેવા હોય? સિંગલ ન્યુક્લિયસ પ્રેઝન્ટ હોય. સ્પોર્સ ડેવલપ ઓન ટુ ધ પ્રોથેલસ. હવે જે સ્પોર છે એ કેની ઉપર ડેવલપ થાય? પ્રોથેલસ ઉપર. A mature prothallus is thin, green, flat and corded body. પ્રોથેલસ શું છે? પ્રોથેલસ છે એ થીન ગ્રીન કલરનું છે. ગ્રીન કલરનું છે દેટ મીન્સ ઇટ કેન ડુ ફોટોસિન્થેસિસ. ફોટોસિન્થેસિસ કરીને પોતાની જાતે એ ફૂડ બનાવે છે. મેચ્યોર પ્રોથેલસ ઇઝ થીન, ગ્રીન, ફ્લેટ એન્ડ કોર્ડેડ. કોર્ડેડ મીન્સ હાર્ટ શેપનું. It is only one cell thick all over except the region just the posterior to the apical notch. હવે જે કોર્ડેડ શેપ છે એ કોર્ડેડ શેપ છે એ એની એપાઇકલ નોચ હોય ને એના લીધે એને એવો શેપ મળેલો હોય, બરાબર છે. ઇટ ઇઝ ઓનલી વન સેલ થીક, સિંગલ સેલ થીક હોય. region just the posterior to the apical notch. On the ventral side of the posterior older portion develop many uninuclear rhizoid. હવે જે આની વેન્ટ્રલ સાઇડ છે, બરાબર, જે આ સ્ટ્રક્ચર છે વેન્ટ્રલ સાઇડથી શું થાય? સિંગલ ન્યુક્લિયસ કે સિંગલ સેલવાળા રાઇઝોઇડ છે એ ડેવલપ થાય. એ રાઇઝોઇડ શું કરે તો કે એને જે કોઈ પણ સબસ્ટ્રેટમ છે, સોઇલ છે, એની સાથે એટેચ થવામાં હેલ્પ કરે. Cells of the prothallus are green because of the presence of many chloroplast. હવે જે પ્રોથેલસ છે એના સેલ્સ છે એ કેવા હોય? ગ્રીન કલરના હોય, બિકોઝ ઓફ એ ફોટોસિન્થેસિસ કરી શકે એટલા માટે. On the under surface of the prothallus are the present sex organ. હવે જે પ્રોથેલસ છે એની અંદરના ભાગે, એની વચ્ચેના ભાગે શું પ્રેઝન્ટ હોય? સેક્સ ઓર્ગન પ્રેઝન્ટ હોય. એમાં શું હોય? આર્ચિગોનિયા એન્ડ એન્થ્રીડિયા પ્રેઝન્ટ હોય. ઓકે. સ્પોર્સ આર ધ પાયોનિયર સ્ટેજ ઓફ ગેમેટોફાઇટિક ફેઝ. સ્પોર્સમાંથી જ ગેમેટોફાઇટિક ફેઝનું ફોર્મેશન થાય. સ્પોર્સ કેવા હોય તો કે ટેટ્રાહેડ્રલ એન્ડ ટ્રાઇરેડિયેટ હોય. સ્પોર્સ છે હેપ્લોઇડ હોય અને યુનિન્યુક્લિયેટ હોય. સ્પોર્સ આર ડેવલપ ઓન ટુ ધ પ્રોથેલસ. હવે પ્રોથેલસનું સ્ટ્રક્ચર, પ્રોથેલસ કેવું હોય? થીન, ગ્રીન, ફ્લેટ એન્ડ કોર્ડેડ શેપનું, બરાબર. થીન હોય, ગ્રીન કલરનું હોય, કોર્ડેડ એટલે હાર્ટ શેપનું હોય. જે પ્રોથેલસ છે ઇટ ઇઝ ઓનલી વન સેલ થીક એન્ડ
એપાઇકલ નોચ ઇઝ પ્રેઝન્ટ, બરાબર. આ જે સ્ટ્રક્ચર છે એને શું કહેવાય? એપાઇકલ નોચ પ્રેઝન્ટ હોય. ઓન ધ વેન્ટ્રલ સાઇડ ઓફ ધ પોસ્ટેરિયર પોર્શન ઓફ ધી પ્રોથેલસ, વેન્ટ્રલ સાઇડ ઓફ ધી પોસ્ટેરિયર એટલે જ્યાં નીચેનો પોર્શન છે ત્યાંથી રાઇઝોઇડ છે એ નીકળે. અને એ રાઇઝોઇડ છે એ કેવા હોય? યુનિસેલ્યુલર રાઇઝોઇડ હોય, બરાબર. સેલ ઓફ ધ પ્રોથેલસ આર ગ્રીન બીકોઝ ઓફ ધ પ્રેઝન્સ ઓફ મેની ક્લોરોપ્લાસ્ટ. જે ગેમેટોફાઇટિક ફેઝમાં જે પ્રોથેલસ છે એ પ્રોથેલસના સેલ્સ છે એ ગ્રીન કલરના હોય, એમાં ક્લોરોપ્લાસ્ટ પ્રેઝન્ટ હોય એટલા માટે. ઓન ધ અંડર સરફેસ ઓફ પ્રોથેલસ, પ્રોથેલસની જે સરફેસ છે એની ઉપર સેક્સ ઓર્ગન પ્રેઝન્ટ હોય. કેવા? આર્ચિગોનિયા અને એન્થેરિડિયા. હિયર યુ કેન સી ધીસ ઇઝ ધ પોર્શન ઇન વિચ આર્ચિગોનિયા ઇઝ ડેવલપ્ડ એન્ડ એન્થેરિડિયા ઇઝ ડેવલપ્ડ નિયર ટુ ધ rhizoids. Now antheridium. Antheridia are present projecting on the posterior portion of prothallus. જે એન્થેરિડિયા છે ક્યાં ડેવલપ થાય? પોસ્ટેરિયર પોર્શન ઓફ પ્રોથેલસ, બરાબર. જે આ પ્રોથેલસ છે એની ઉપર અહીંયા એન્થેરિડિયા છે એ ડેવલપ થાય. પ્રોથેલસ આર પ્રોટોડેન્ડ્રસ. વોટ ઇઝ મિનિંગ ઓફ પ્રોટોડેન્ડ્રસ? એન્થેરિડિયા ડેવલપ ફર્સ્ટ એન્ડ આર્ચિગોનિયા લેટર. જ્યારે પ્રોથેલસ છે એ ડેવલપ થતું હોય, પ્રોથેલસ મેચ્યોર થઈ જાય એટલે એની ઉપર શું થાય? સેક્સ ઓર્ગન છે એ ડેવલપ થાય. હવે સેક્સ ઓર્ગન ડેવલપ થાય એટલે એમાં શું થાય કે જ્યારે એન્થેરિડિયા છે એ પહેલાં ડેવલપ થાય અને આર્ચિગોનિયા છે એ પછી ડેવલપ થાય. આવા સ્ટ્રક્ચરને શું કહેવાય? પ્રોટેન્ડ્રસ, બરાબર. આ સિંગલ માર્કના જે ક્વેશ્ચન પૂછાય એમાં આ ક્વેશ્ચન પૂછાઈ શકે કે વોટ ઇઝ પ્રોટેન્ડ્રસ? તો એન્થેરિડિયા ફર્સ્ટ ડેવલપ થાય અને આર્ચિગોનિયા છે એના પછી ડેવલપ થાય, તો એને શું કહેવાય? પ્રોટેન્ડ્રસ. The mature antheridium is projected structure. It remains surrounded by a jacket consisting of two ring cell and cover cell. જે mature antheridium છે, here you can see this is the structure of mature antheridium. It remains surrounded by jacket consisting of two ring and cover cell. બરાબર. આ જે antheridium છે એની આજુબાજુમાં ring cell અને cover cell નું શું હોય? જેકેટ બનેલું હોય. Inside the jacket, there are 20 to 18 uninucleate multiflagellate antherozoids are present. જેકેટની અંદર 20 થી 80 જેટલા inside the jacket 20 to 80 uninucleate and multiflagellate સિંગલ ન્યુક્લિયસવાળા મલ્ટીફ્લેજેલેટ એટલે બે કરતાં વધારે ફ્લેજેલા છે, બરાબર. ફ્લેજેલાનું ફંક્શન, વોટ ઇઝ ધ ફંક્શન ઓફ ફ્લેજેલા? મૂવમેન્ટ માટે, બરાબર. વોટરમાં કે એમાં સ્વિમિંગ માટે કે મૂવમેન્ટ માટે શું આપેલું હોય? ફ્લેજેલા આપેલું હોય. ફ્લેજેલા છે ઇટ ઇઝ પ્રેઝન્ટ ઓન ધ એન્ટિરિયર એન્ડ ઓફ એન્થેરોઝોઇડ. જે એક એન્ટિરિયર એન્ડ, બરાબર. બે એન્ડ હોય, પોસ્ટેરિયર એન્ડ એન્ડ એન્ટિરિયર એન્ડ. ફ્લેજેલા ક્યાં પ્રેઝન્ટ હોય? એન્ટિરિયર એન્ડ ઓફ ધ એન્થેરોઝોઇડ્સ. The ring cell absorb water, swell and shedding of cover cells occurs. Antherozoid thus find way to come out. હવે જે રિંગ સેલ છે, આપણે સૌથી પહેલાં જ્યારે એન્થેરિડિયાનું સ્ટ્રક્ચર છે એમાં બે લેયર હતા, રિંગ સેલ અને કવર સેલ. જે રિંગ સેલ છે ને એ વોટર એબ્ઝોર્બ કરે. વોટર એબ્ઝોર્બ કરે અને એ વોટર એબ્ઝોર્બ કરે એટલે શું થાય? જે રિંગ સેલ છે એ વોટર એબ્ઝોર્બ કરે એટલે એની અંદર પાણી છે એ વધી જાય ને પાણી વધી જાય એટલે શું થાય? સેલ છે એ બ્રસ્ટ થઈ જાય. બ્રસ્ટ થઈ જાય એટલે જે એન્થેરોઝોઇડ છે એને બહાર આવવાનો રસ્તો મળી જાય. તો એન્થેરિડિયાના સ્ટ્રક્ચરમાં એન્થેરિડિયા છે ક્યાં પ્રેઝન્ટ હોય? તો કે પોસ્ટેરિયર પોર્શન ઓફ ધ પ્રોથેલસ. પ્રોથેલસ છે એ કેવું છે? પ્રોટેન્ડ્રસ છે એટલે એમાં એન્થેરિડિયા પહેલાં ડેવલપ થાય ને આર્ચિગોનિયા એ પછી ડેવલપ થાય. મેચ્યોર એન્થેરિડિયા છે એમાં જેકેટ સેલ્સ પ્રેઝન્ટ હોય. એ જેકેટ સેલમાં બે રિંગ સેલ અને કવર સેલ પ્રેઝન્ટ હોય, બરાબર. ધીસ ઇઝ જેકેટ સેલ. આ જે સ્ટ્રક્ચર દેખાય છે શું છે? જેકેટ સેલ છે. એ જેકેટ સેલમાં બે રિંગ સેલ અને કવર સેલ પ્રેઝન્ટ હોય. જેકેટ સેલની અંદર 20 to 80 યુનિન્યુક્લિએટ એન્ડ મલ્ટીફ્લેજેલેટ એન્થેરોઝોઇડ પ્રેઝન્ટ હોય, બરાબર. આ જે જેકેટ સેલ છે, બરાબર. આ જેકેટ સેલની આ જેકેટ છે ને એન્થેરિડિયાનું સ્ટ્રક્ચર છે ને હંમેશા કેવું હોય? બેડમિન્ટનના રેકેટ જેવું, બરાબર. જે જેકેટ સેલ છે એની અંદર 20 to 80 યુનિન્યુક્લિએટ એન્ડ મલ્ટીફ્લેજેલેટ સિંગલ ન્યુક્લિયસવાળા અને ઘણી મલ્ટીફ્લેજેલેટ શું પ્રેઝન્ટ હોય? એન્થેરોઝોઇડ છે એ પ્રેઝન્ટ હોય.
એન્થેરોઝોઇડ છે એ ક્યાં આવેલું હોય? એન્ટિરિયર એન્ડ ઉપર, બરાબર. બે એન્ડ હોય એન્થ્રોસાઇડ્સને, એન્થેરોઝોઇડ્સને, એન્ટિરિયર એન્ડ અને પોસ્ટેરિયર એન્ડ. એન્ટિરિયર એન્ડ છે એની સાઈડ, એ સાઈડ શું પ્રેઝન્ટ હોય? ફ્લેજેલા પ્રેઝન્ટ હોય. હવે શું થાય કે આજે કોઈ પણ જે રિપ્રોડક્શન છે કે ફર્ટિલાઇઝેશન છે ને, એ હંમેશા શું થાય કે વોટરની પ્રેઝન્સ હોય ને તો જ થાય. એટલા માટે જે રિંગ સેલ છે એ વોટર છે એ એબ્ઝોર્બ કરે, બરાબર. રિંગ સેલ છે એ વોટર એબ્ઝોર્બ કરે અને એની અંદર એટલું બધું પાણી વધી જાય કે બ્રસ્ટ થઈ જાય, સેલ છે એ બ્રેક થઈ જાય. બ્રેક થઈ જાય એટલે એન્થેરોઝોઇડ છે એને બહાર આવવાનો રસ્તો મળી જાય અને એન્થેરોઝોઇડ છે એ લિબરેટ થઈ જાય. નાઉ સ્ટ્રક્ચર ઓફ આર્ચીગોનિયમ. Archegonia lie near to the apical notch, one on thickening of the central apical cushion. આર્ચીગોનિયા પર ક્યાં પ્રેઝન્ટ હોય? તો કે આ ગેમેટોફાઇટિક ફેઝ છે, આ પ્રોથેલસ છે. પ્રોથેલસમાં અહીંયા એન્થ્રીડિયા પ્રેઝન્ટ હોય. આર્ચીગોનિયા ક્યાં પ્રેઝન્ટ હોય? આ સ્ટ્રક્ચરને કેવું કહેવાય? કુશન પોર્શન કહેવાય. અહીંયા આર્ચીગોનિયા છે એ પ્રેઝન્ટ હોય. Archegonia lie near the apical notch on thickened central of the apical cushion. Mature archegonium is differentiated into 5 to 7 cells. High neck composed of 4 vertical row of cells and one venter. જે મેચ્યોર આર્ચીગોનિયમ છે એ ડેવલપ થાય, ડિફરન્શિએટ થાય 5 to 7 સેલ ઓફ હાઈ નેક, બરાબર. 5થી જો જે આર્ચીગોનિયા છે ને એમાં નેક પોર્શન હોય અને વેન્ટર પોર્શન હોય ને પછી એગ સેલ હોય. સૌથી પહેલાં જે નેક પોર્શન હોય એમાં 5 થી 7 સેલના, નેક પોર્શનમાં 5 થી 7 સેલ આવેલા હોય, એની વર્ટિકલ રો આવેલી હોય. એના પછી શું આવેલું હોય? વેન્ટર પોર્શન આવેલો હોય અને એના પછી એગ સેલ આવેલું હોય. Neck canal is occupied by a neck canal cell and venter canal cell. The neck projects above the surface of the prothallus, whereas the venter remains embedded in it. બરાબર. જે આર્ચીગોનિયા છે, આ મેચ્યોર આર્ચીગોનિયાનું આ સ્ટ્રક્ચર છે. એમાં શું છે? નેક કેનાલ સેલ, નેક, પછી નેક કેનાલ સેલ, વેન્ટર અને એગ સેલ. એના પછી નેક છે એ કેટલા સેલનું બનેલું હોય? કેટલા સેલનું બનેલું હોય? 5 થી 7 સેલનું. એના પછી આ નેક છે એ 5 થી 7 સેલનું બનેલું હોય. એના પછી આ નેક કેનાલ સેલ આવે, એના પછી વેન્ટર સેલ અને એના પછી એગ સેલ છે એ પ્રેઝન્ટ હોય. અને એગ છે એ કેટલો? સિંગલ નંબરમાં, બરાબર. સિંગલ એગ છે એ પ્રેઝન્ટ હોય. અને વેન્ટર જે નેક છે ઇટ પ્રોજેક્ટ્સ અબાઉટ ધ સરફેસ ઓફ પ્રોથેલસ. આ બધું ક્યાં આવેલું હોય? પ્રોથેલસની સરફેસ ઉપર અને એની આજુબાજુમાં પણ સેલનું લેયર આવેલું હોય, જે સેલનું લેયરને શું કરે? પ્રોટેક્ટ કરે. ધીસ ઇઝ ધ સ્ટ્રક્ચર ઓફ આર્ચીગોનિયમ. એના પછી છે ફર્ટિલાઇઝેશન. વોટર ઇઝ એસેન્શિયલ ફોર ફર્ટિલાઇઝેશન, બરાબર. વોટર છે એ રિક્વાયર્ડ છે ફર્ટિલાઇઝેશન માટે. Because of the chemotactic stimulus, the antherozoids are attracted and enter to the archegonium. વોટર છે એ ફર્ટિલાઇઝેશન માટે એસેન્શિયલ છે. કેમોટેક્ટિક સ્ટિમ્યુલસ એટલે એનો મિનિંગ એવો થાય કે અમુક કેમિકલ એવા જે આર્ચીગોનિયા છે એમાંથી અમુક એવા સ્પેસિફિક ટાઈપના કેમિકલ છે એ રિલીઝ થાય. અને એ કેમિકલ રિલીઝ થાય ને એટલે એન્થેરોઝોઇડ છે ને ઓટોમેટિકલી આર્ચીગોનિયાની આજુબાજુમાં શું થાય? એટ્રેક્ટ થાય. એને શું કહેવાય? કેમોટેક્ટિક સ્ટિમ્યુલેટ્સ, બરાબર. Antherozoids are attracted and enter to the archegonium. અમુક ટાઈપના જે કેમિકલ સબસ્ટન્સીસ છે એ રિલીઝ થાય આર્ચીગોનિયામાંથી અને એને લીધે જે એન્થેરોઝોઇડ્સ છે કે જેને મલ્ટીફ્લેજેલા છે એ પાણીમાં મૂવમેન્ટ કરતા હોય, બરાબર. અને એને જે આર્ચીગોનિયા છે એ કેમિકલ રિલીઝ કરી અને એટ્રેક્ટ કરે. Many antherozoids get themselves entangled in the gelatinous mass, but ultimately only one of them enters to the egg and fuse with the egg nucleus and diploid zygote is formed. ઘણા બધા એન્થેરોઝોઇડ્સ છે એ જે જીલેટિનસ માસ છે, આખું માસ છે એ કોનું બનેલું હોય? જીલેટિનસનું, બરાબર. જીલેટિનસ માસ છે એની આજુબાજુમાં પ્રેઝન્ટ હોય. બટ અલ્ટિમેટલી ઓનલી વન ઓફ ધેમ
એક જ એ જે એન્થરોઝોઇડ છે એમાંથી ઓનલી સિંગલ એન્થરોઝોઇડ છે એ એગ સેલ સાથે ફ્યુઝ થાય એન્ડ ડિપ્લોઇડ ઝાયગોટ ઇઝ ફોર્મ, અને જે એગ સેલ સાથે ફ્યુઝ થાય પછી શું થાય, ડિપ્લોઇડ ઝાયગોટ ઇઝ ફોર્મ. યંગ સ્પોરોફાઇટ. zygote is starting point of the next diploid sporophytic generation. ઝાયગોટ બની ગયો. ઝાયગોટ છે એ સ્ટાર્ટિંગ પોર્શન છે ડિપ્લોઇડ સ્પોરોફાઇટિક જનરેશન. Now fertilization the zygote divides and form the embryo. ફર્ટિલાઇઝેશન થાય એટલે શું થાય કે ઝાયગોટ છે એ ડિવાઈડ થાય અને શું ઝાયગોટ છે એમાં સેલ ડિવિઝન થાય, કન્ટિન્યુઅસલી સેલ ડિવિઝન થાય અને એનું શું એમ્બ્રિયો છે એ એમ્બ્રિયો ફોર્મેશન થાય. The embryo is differentiated into leaves, primary root and secondary root. This is young sporophyte. young sporophyte માં શું થાય, આ પ્રોથેલસ છે બરાબર, પ્રોથેલસમાંથી આ એમ્બ્રિયોની રૂટ નીકળે એટલે આમ પ્રોથેલસ છે, પ્રોથેલસમાં શું થયું, ડિપ્લોઇડ ઝાયગોટ ફોર્મ થયો, ઝાયગોટમાંથી શું થાય, એમ્બ્રિયો ફોર્મ થાય, એમ્બ્રિયોમાંથી ડેવલપ થાય અને એમ્બ્રિયોની રૂટ નીકળે અને આ જે ફર્સ્ટ લીફ છે એ ફર્સ્ટ લીફ નીકળે બરાબર. એમ્બ્રિયો ઇટ ઇઝ ડિફરન્શિએટેડ ઇન્ટુ લીવ્સ, પ્રાઇમરી રૂટ એન્ડ સેકન્ડરી રૂટ. This is the structure of young sporophyte. Now, alternation of generation. Adiantum is sporophytic and produce spores. These spores on germination produce gametophyte, which is turn produce antherozoid and egg in antheridia and archegonia respectively. Adiantum છે એમાં સ્પોરોફાઇટિક છે બરાબર. એનું પછી એ સ્પોરોફાઇટિક છે એ સ્ટેજ કેવું હોય, ડિપ્લોઇડ હોય અને એ સ્પોર પ્રોડ્યુસ કરે. ધી સ્પોર્સ ઓન જર્મિનેશન, જે આ સ્પોર છે એ જર્મિનેટ થાય અને શું થાય, ગેમેટોફાઇટિક ફેઝનું ફોર્મેશન કરે. ગેમેટોફાઇટિક ફેઝ છે એ કેવો ફેઝ છે, હેપ્લોઇડ ફેઝ છે. અને ગેમેટોફાઇટિક ફેઝ છે એ એન્થ્રોઝોઇડ અને એગ છે એનું ફોર્મેશન કરે. કેમાં, એન્થ્રીડિયા અને આર્ચિગોનિયા. એન્થ્રોઝોઇડ છે એ એન્થ્રીડિયામાં પ્રોડ્યુસ થાય અને આર્ચિગોનિયા છે એમાં એગ સેલ પ્રોડ્યુસ થાય. This reproductive structure after the fertilization produce zygote. આ જે reproductive structure છે fertilization પછીનું એ શું કરે, zygote produce કરે, which again on germination give rise to the sporophytic plant. zygote માંથી શું થાય, પાછું diploid stage આવી ગયું એટલે sporophytic plant છે એનું generation થાય. In this way, sporophytic gametophytic generation alternate with each other, although the sporophytic phase is dominant over the gametophytic phase. આવી રીતે જે જનરેશન છે એનું શું થાય, અલ્ટરનેશન થયા રાખે અને સ્પોરોફાઇટિક ફેઝ છે એ કેવું છે, ડોમિનન્ટ છે અને ગેમેટોફાઇટિક ફેઝ છે એ કેવું છે, રેસેસિવ છે. ઇન ધીસ ફિગર યુ કેન સી એડિયન્ટમ સ્પોરોફાઇટિક ફેઝ છે બરાબર. એડિયન્ટમ એમાંથી શું થાય, સ્પોરોફિલનું ફોર્મેશન થાય, એમાં સ્પોરેન્જિયા પ્રેઝન્ટ હોય, સ્પોર મધર સેલ, આ બધું કેવું સ્ટેજ છે, ડિપ્લોઇડ સ્ટેજ છે. એમાં મિયોસિસ થાય અને સ્પોર્સ બને બરાબર. સ્પોર્સ છે એ કેવા હોય, હેપ્લોઇડ હોય. સ્પોર્સનું જર્મિનેશન થાય, પ્રોથેલસ બને. પ્રોથેલસમાંથી બે સ્ટ્રક્ચર બને, એન્થ્રીડિયા અને આર્ચિગોનિયા. એન્થ્રીડિયામાં એન્થ્રોઝોઇડ્સ પ્રોડ્યુસ થાય અને આર્ચિગોનિયામાં એગ સેલ પ્રોડ્યુસ થાય. આ બધું કેવું છે, સ્પોર્સથી લઈ અને એન્થ્રોઝોઇડ ને એગ સુધી લઈ, અને આ શું કેવું છે, હેપ્લોઇડ સ્ટેજ છે. આ ઉપરનું સ્ટેજ છે, આ જે સ્ટેજ છે આ કેવું છે, ડિપ્લોઇડ સ્ટેજ છે. અને સ્પોર્સથી લઈ અને એન્થેરોઝોઇડ સુધીનું સ્ટેજ છે એ કેવું છે, હેપ્લોઇડ સ્ટેજ છે. એના પછી શું થાય, ફર્ટિલાઇઝેશન થાય. ફર્ટિલાઇઝેશન થાય પછી ઝાયગોટ ફોર્મ થાય. ઝાયગોટ ફોર્મ થાય એના પછી શું થાય, એમ્બ્રિયો બને બરાબર. એમ્બ્રિયો બને અને એમ્બ્રિયોમાંથી શું થાય, મેચ્યોર એડિયન્ટમ બને. સો ધીસ ઇઝ ધ, આ જે સ્ટ્રક્ચર છે ઝાયગોટથી લઈ અને મિયોસિસ સુધીનો આ સ્પોરોફાઇટિક ફેઝ કહેવાય. અને આ જે સ્પોર્સથી લઈ અને ફર્ટિલાઇઝેશન સુધીનો જે ફેઝ છે એને શું કહેવાય, ગેમેટોફાઇટિક ફેઝ કહેવાય. સો લાઈફ સાયકલ ઓફ એડિયન્ટમ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ ટુ પોર્શન, સ્પોરોફાઇટિક ફેઝ એન્ડ ગેમેટોફાઇટિક ફેઝ. સ્પોરોફાઇટિક ફેઝ છે એ ડોમિનન્ટ ફેઝ છે અને જે ગેમેટોફાઇટિક ફેઝ છે એ રેસેસિવ ફેઝ છે. So here we are completing the unit Pteridophyta. In next chapter, in next lecture, we will discuss about the heterospory.